સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે। રાજકોટમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। વાતાવરણમાં અચાનક જ પલટો આવતા હાલ ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે કમોસમી વરસાદ પડે તો જીરું, ઘઉં અને લસણ જેવા પાકને ભારે નુકસાન થઈ શકે છે। વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। સમગ્ર રાજ્યમાં ઘણા બધા જગ્યા પર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। જીરું, ઘઉં, લસણ, કેરીના પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતોમાં સેવાઈ રહી છે। જો કમોસમી વરસાદ પડશે તો મોટા પ્રમાણમાં નુકસાન જશે ખેડૂતોને, તેવી પણ અત્યારે ભીતિ સેવાઈ રહી છે। રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે। વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રાજકોટની અંદર જોવા મળી રહ્યું છે। સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણને લઈને સૌથી વધુ ખેડૂતો ચિંતિત છે। ખેડૂતો એટલા માટે ચિંતિત છે, ઘઉં, લસણ, જીરુંનો પાક છે તે અત્યારે તૈયાર થઈ અને મોટાભાગના ખેડૂતોનો પાક ખેતરોમાં તૈયાર પડ્યો છે। જો વરસાદ પડે તો મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થશે। બીજી તરફ જે કેરીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે। જો કમોસમી વરસાદ પડે તો ખેડૂતોને પડ્યા પર પાટું। એક તરફ દુષ્કાળની સ્થિતિ છે, ત્યારે કહી શકાય કે જે અત્યારે તૈયાર પાક છે ત્યારે કહી શકાય કે શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે। જો વરસાદ પડે તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થશે। કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, એબીપી અસ્મિતા, રાજકોટ।